ગુડ મોર્નિંગ ધોરણ 6 ના વિદ્યાર્થીઓ પાઠ નંબર 4 બરોબર છે પાઠ નંબર 4 જૂથની બનાવટના આપણે પદાર્થો વિશે સમજીએ એટલે કે પદાર્થમાં આપણે બે વસ્તુ સમજી ગયા કે ઘન પ્રવાહી અને વાયુ પદાર્થો હોય છે બરોબર ઘન પ્રવાહી અને વાયુ પદાર્થમાં આપણે આગળ જોવાનું છે કે દ્રાવ્ય છે કે અદ્રાવ્ય દ્રાવ્ય એટલે શું કે તે ઓગળી શકે ઈ અને અદ્રાવ્ય એટલે શું કે જે ન ઓગળી શકતા હોય એવા પદાર્થ બરોબર હવે આપણે જોઈએ તો ત્રણ પ્રકારના પદાર્થની આપણે માહિતી મેળવીએ તો મીઠું ખાંડ રેતી ચોક પાવડર બરાબર હવે આ પ્રકારના પદાર્થ છે તો મીઠું અને ખાંડ તમને ખબર છે કે પાણીમાં શું થાય ઓગળી જાય અને રેતી અદ્રાવ્ય એટલે શું છે ઓગળી શકતી નથી શું ઓગળી શકતી નથી મીઠું દ્રાવ્ય છે એટલે એ ઓગળી શકે છે ખાંડ દ્રાવ્ય છે એટલે ઓગળી શકે દ્રાવ્ય છે એટલે ઓગળી શકે છે શું કામ કારણ કે અંદર એટલે કે પાણીની અંદર પોતે અદ્રશ્ય છે અદ્રશ્ય થઈ જવું એટલે શું ઓગળી જવું શું ઓગળી જવું બરાબર મીઠું અદ્રાવ્ય નથી શું કામ એ દ્રાવ્ય છે કારણ કે ઓગળી શકે છે એવી રીતના ખાંડ રેતી પાણીમાં ઓગળી શકે નહીં પોતાની જગ્યા જમાવી શકે પરંતુ ઓગળી શકે નહીં પછી ચોક પાવડર તો ચોક પાવડર પણ અદ્રાવ્ય છે શું કામ કારણ કે જે ચોકના જ્યાં કણો હોય પાણીમાં ઓગળી ન શકે પરંતુ પાણીની નીચે બેસી જાય છે બરાબર આવી રીતના તમારે આ વસ્તુ જોવાની છે વસ્તુઓ પાણીમાં તરાય કે ડૂબે હવે જો આ બધું બેઝિક છે તમને સરળ રીતે ખ્યાલ આવી જાય કે વસ્તુઓ પાણીમાં તરે કે ડૂબે બરાબર આ વસ્તુ તમારે જોવી તો તમે બહુ સરળતાથી જોઈ શકો કે પાણી કરતા વજનવાળી વસ્તુ લાકડો પાણીમાં તરે ટેનિસનો બોલ પાણીમાં તરે પ્લાસ્ટિકનો બોલ પાણીમાં તરે પરંતુ લોખંડ જેવી વસ્તુ છે લોઢા જેવી વસ્તુ છે પાણીમાં ડૂબી જાય છે શું કામ તો કે એનો વજન પાણી કરતા હલકો હોય છે એવું તમે જનરલી સામાન્ય રીતે તમે તમારી જિંદગીમાં પણ અવલોકન કરેલું હશે બરાબર છે પછી શું કીધું છે પારદર્શકતા એટલે શું તો કે તમે આરપાર જોઈ શકો જો ત્રણ રીતે એને જોઈ શકાય કાં તો તમે સાવ આરપાર જોઈ શકો અથવા તો તમે છે ને એને આછું ઘાટું અથવા તો આછું પાતળું જોઈ શકો જેથી તમને આરપાર દેખાતું પરંતુ સ્પષ્ટપણે ન દેખાય એને શું કહેવાય થોડુંક આછું દેખાય છે એમ ગણતરી કરાય પછી શું કીધું છે અવલોકન આ પાઠનો છેલ્લો મુદ્દો કે આ ત્રણ પ્રયોગ કર્યા એનું છેલ્લે અવલોકન છે બરાબર આ ત્રણ પ્રયત્નો છે એનું છેલ્લે અવલોકન શું આવે તો કે આપણને સ્પષ્ટપણે એટલો ખ્યાલ આવી જાય કે કોઈ પણ વસ્તુનું અવલોકન કરો એટલે એનો નિર્ણય ખ્યાલમાં આવે અવલોકન એટલે શું કે એનો પ્રયોગ કરો હવે દાખલા તરીકે આનો પ્રયોગ કર્યો આપણે બરાબર દ્રાવ્ય છે કે અદ્રાવ્ય તો કે મીઠાનું રેતીનું અવલોકન કરો તમે તો મીઠું પાણીમાં દ્રાવ્ય એટલે કે ઓગળી જાય છે એનો નિર્ણય આવી ગયો પછી રેતી પાણીમાં ઓગળી શકતી નથી એટલે એનો નિર્ણય આવી ગયો બરાબર પછી વસ્તુઓ પાણીમાં તરે છે કે ડૂબે તો એનો આપણે નિર્ણય લાવી કે વજનવાળી વસ્તુ એ પાણીમાં ડૂબી જાય છે લાકડું નહીં લોઢું અને લોખંડ બરાબર પછી પારદર્શકતા તો પારદર્શકતા મેં તમને કીધું કે આર પાર દેખાય એ વસ્તુ ઓછું પણ દેખાય થોડું વધારે પણ દેખાય અને આછાસ પતરું પણ દેખાય બરાબર આ ત્રણેય પ્રયોગ હતા એનું આપણે અવલોકન કર્યું બરાબર પદાર્થ એના ગુણધર્મો પાણીમાં ઓગાળી શકાય કે નહીં ઓગાળી શકાય બધું જ આપણે આ પાઠમાં જોયું બરાબર હવે હંમેશના નિયમ પ્રમાણે અહીંયા આપણે આ પાઠ પૂરો કરીએ છીએ હંમેશના નિયમ પ્રમાણે તમારે આ પાઠનો સ્વાધ્યાય બરાબર તમારી બુકમાં લખીને મને WhatsApp કરી દેવાનો છે બરાબર ચાલો થેન્ક યુ